કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારુ પાણીમાં. આજે આપણે બનાવશું ખૂબ જ ટેસ્ટી કાચી કેરીની ખાટી મીઠી ચટણી. તો જોઈએ એની રેસીપી. આ મેં મીડિયમ સાઇઝની 2 કાચી કેરી લીધી છે. તમે નાની મોટી કોઈ પણ સાઇઝની કેરીમાંથી ચટણી બનાવી શકો છો. આ મેં કેસર કેરી લીધી છે. તમે કોઈ પણ જાતની કેરીમાંથી ચટણી બનાવી શકો છો. હવે આપણે એના ટુકડા કરી લેશું. આ મેં છાલ સહિત જ ટુકડા કરેલા છે. જો તમે મોટી કેરી લીધી હોય તો છાલ ઉતારીને ટુકડા કરવા. કેરીના ટુકડાને આપણે મિક્સર જારમાં નાખશું. સ્વાદ પ્રમાણે મીઠું, થોડો સંચળ પાવડર. સંચળ પાવડરથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. થોડી હિંગ, અડધી ચમચી ધાણા જીરું પાવડર, 2 ચમચી લાલ મરચું પાવડર. તમારે તીખું જે પ્રમાણે જોઈતું હોય એ પ્રમાણે તમે મરચાંનું પ્રમાણ વધારે કે ઓછું કરી શકો છો. 2 ચમચી ઝીણો સમારેલો ગોળ લેશું. ગોળનું પ્રમાણ પણ તમારે વધારે ઓછું જે પ્રમાણે ટેસ્ટ જોઈએ એ પ્રમાણે રાખી શકો. અડધી ચમચી શેકેલા જીરુંનો પાવડર લેશું. શેકેલા જીરુંના પાવડરથી કાચી કેરીની ચટણીમાં ટેસ્ટ ખૂબ જ સરસ આવે. હવે આપણે આ બધી વસ્તુને મિક્સરમાં સારી રીતે પીસી લેશું. બધી વસ્તુને આપણે મિક્સરમાં સારી રીતે પીસી લીધી છે. હવે આપણે એને એક સર્વિંગ બોલમાં લઈ લેશું. તો તૈયાર છે આપણી ખૂબ જ ટેસ્ટી કાચી કેરીની ખાટી મીઠી ચટણી. તો તમે પણ ફટાફટ બનાવો અને કાચી કેરીની ચટણીની મોજ લ્યો.